ધોરાજી તાલુકાના વેકડી ગામે આજ રોજ ગૌતમ બુદ્ધ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 11 દીકરીઓના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગૌતમ બુદ્ધ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ સમૂહ લગ્નમાં મહાઅનુભવો દલિત સમાજના આગેવાનોએ હાજરી આપી હતી. કાલાવડના ધારાસભ્ય પ્રવીણભાઈ ભીમુછડિયા તેમજ માજી ધારાસભ્ય લાલજીભાઈ સોલંકીએ હાજરી આપી હતી, જ્યારે આ સમૂહ લગ્નમાં ધોરાજી તાલુકાના તમામ કાર્યકરોએ પણ હાજરી આપી હતી, જેમાં વિજય પકડા, રાજુ ચૌહાણ, આયોજક રાજુભાઈ સુદરવા ધોરાજી, વસંતભાઈ સોલંકી વેકડી તથા તમામ કાર્યકરોએ હાજરી આપી આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. રાજુ ચૌહાણનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ઉપલેટા. ગૌતમ બુદ્ધ એજ્યુકેશન કેળવણી મંડળ વેકડી દ્વારા આજે આ ચોથા સમૂહ લગ્ન સંપન્ન થવાની આણી ઉપર છે. હું લાલજી સોલંકી, પૂર્વ ધારાસભ્ય જામનગર, આજે અહીં આવ્યો ત્યારે મને ખૂબ આનંદ થયો, ગૌરવ થયો કે ખૂબ વ્યવસ્થા સાથે ખૂબ સારી દીકરા દીકરીઓના લગ્ન થઈ રહ્યા છે. જે દલિત સમાજને છાજે એ પ્રકારના વ્યવહારો અહીં થઈ રહ્યા છે એનું હું ગૌરવ અનુભવું છું. સમાજ સાથે મેં વાતો કરતાં ખૂબ સારી વાતો થોડી સમાજ સાથે મૂકી છે કે આપણો સમાજ ખૂબ પ્રગતિમાં છે, વ્યસનોમાંથી ખૂબ પર થયો છે, શિક્ષણ તરફ ખૂબ આગળ વધ્યો છે, પણ તેમ છતાં હજી સંતોષ એટલા માટે નથી કે 21મી સદીની ગતિ જે આપણે પકડી રહ્યા છીએ એમાં આપણો સમાજ છે હજી ક્યાંક પાછળ રહી જાય એ જવાબદારી સમાજના આગેવાનોની અને અમારા જેવા લોકોની હોય છે. એટલે અમે સમાજને એ તરફ દોરવા પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ 21મી સદીમાં જવું હોય તો કેવું શિક્ષણ મેળવવું પડે, સમાજને